આમ જો ભાઈ આ ગવણીમાં મેં પાણી નાખ્યું ને તો પાણી ગવણીની નીચે આવ્યું જ નહીં, કેમ કે ભાઈ આ ગવણીની અંદર છે ને જીયા એન્ટરપ્રાઇઝ વાળાનું વોટરપ્રૂફ ગ્લુ લગાવેલું હતું. અને ભાઈ તમારા ચોમાસું આવે છે તો પાળી આવે ને એ પેલા પાળ બાંધી લેવાય મારા ભાઈ, કેમ કે વોટર લીકેજ થતું હોય ને તો એ મજા ન આવે ચોમાસાની અંદર. તો આવું લિક્વિડ છે ને જીયા એન્ટરપ્રાઇઝમાંથી ઓર્ડર કરી લેજો ભાઈ, અને ઓલ ઓવર ઇન્ડિયામાં આ લોકો છે ને તમને ડિલિવરી પણ કરી આપવાના છે મારા ભાઈ. જોરદાર લિક્વિડ છે અને રિઝલ્ટ તો ભાઈ ગજબનું આપે છે, તો ઓર્ડર કરી લેજો જીયા એન્ટરપ્રાઇઝમાંથી.